નમસ્કાર. આજના વિડીયો માટે તમને વેલકમ કરું છું. બધા ભાઈઓ અને બહેનોને મારા નમસ્કાર. આજનો ટૉપિક છે HTML. HTML શું છે અને એને કેવી રીતે આપણે શીખી શકીએ. આજના ટૉપિક આપણે શું શીખશું તો કે એક HTML શું છે એ સમજશું. HTML આપણે કેવી રીતે બનાવી શકીએ, HTML કેવી રીતે આપણે બ્રાઉઝરની અંદર આપણે એને રન કરી શકીએ, અને છેલ્લે આપણે HTMLને થોડુંક અપડેટ કરશું, એક એડિટ કરીને પાછું રન કરીને ટ્રાય કરશું. બરાબર. HTML શું છે, HTML કેવી રીતે લખવાનું, HTML કેવી રીતે રન કરવાનું અને HTML કેવી રીતે એડિટ કરવાનું, આટલી વસ્તુ આજના વિડીયોમાં કવર થશે. ઓકે, સૌથી પહેલાં આ વેબસાઇટ છે W3 સ્કૂલ્સની HTML સ્કેલેટનવાળી. બરાબર. આ હું તમને શેર કરી દઈશ. હવે હું ટેક્સ્ટ એડિટર માટે VS કોડ વાપરવાનો છું. બરાબર. તમે પણ આ વેબસાઇટ હું શેર કરી દઈશ, અથવા ગૂગલમાં VS કોડ સર્ચ કરશો તો તમને આ પહેલી જે વેબસાઇટ મળી હશે. એમાં વિન્ડોઝ હોય તો વિન્ડોઝ, મેક હોય તો મેક, અને લિનક્સ હોય તો લિનક્સ. ઓકે, જે હોય તે એ પ્રમાણેનું ડાઉનલોડ કરી લેવાનું. હવે જેમ HTML મેં પહેલાં કીધું, HTML એક સ્કેલેટન છે, એક ઢાંચું છે. જેમ શરીરનું ઢાંચું એનું હડ્ડી છે, એવી રીતે વેબસાઇટનું ઢાંચું એનું એક એનું HTML પેજ છે. બરાબર, HTML છે. બરાબર. હવે આપણે શું કરશું કે શોર્ટમાં સમજીએ કે ભાઈ આ છે શું. હવે આ એક કોડ એ લોકો લખીને આપેલો જ છે. બરાબર. હવે આની અંદર શું કરવાનું છે, HTML5 વાપરવું હોય આપણે તો ડોક ટાઈપ HTML લખવું પડે. બરાબર. એને ના લખવો તો HTML5ની જગ્યાએ નોર્મલ HTML હાલે. કોડ કોઈ બંધ નહીં થઈ જાય, પણ અમુક ટેક્સ નહીં હાલે, એટલો ડિફરન્સ છે. પછી કોઈ પર એક હવે તમને એમ લાગતું છે ટેગ એટલે શું, તો કે ટેગ એટલે કોઈ પર એક HTML આપણે લખવું હોય તો એના ટેગ હોય. ટેગ એટલે કે એક સ્ટાર્ટિંગ લેસ ધેનની સાઇન અને એક ગ્રેટર ધેનની સાઇન, અને એની વચ્ચે જે સ્ટાર્ટિંગમાં નામ હોય એને ટેગ કહેવાય. બરાબર. અને પછી જે હોય એ બધાને એટ્રીબ્યુટ્સ કહેવાય. એટ્રીબ્યુટનું નામ, એટ્રીબ્યુટની વેલ્યુ. સમજાઈ ગયું? હવે કોઈ પણ HTML આપણે લખીએ એટલે પહેલાં HTMLનું સ્ટાર્ટિંગ ટેગ હશે અને HTMLનું એન્ડિંગ ટેગ હશે. બરાબર. પછી એની અંદર એક હેડ ટેગ હશે, જેમાં નથી દીધેલું, પણ હંમેશા HTMLની અંદર ફોર એક્ઝામ્પલ આ VS કોડ છે, આની અંદર હું એક નવી ફાઇલ બનાવું છું. બરાબર. એનું નામ રાખું છું index.html. બરાબર. સેવ. હવે હંમેશા યાદ રાખવાનું કે તમે ક્યારે પણ કોઈ પણ પ્રોજેક્ટ બનાવો છો, કંઈ પણ ટેસ્ટિંગ માટે કરો છો, તો એના માટે એક નવું ફોલ્ડર બનાવી લેવાનું. મેં અહીંયા પહેલાંથી એક ન્યૂ કરીને ફોલ્ડર બનાવી લીધું છે. એની અંદર હું index.html નામની ફાઇલ ક્રિએટ કરું છું. હવે HTML5 આપણે બાય ડિફોલ્ટ બનાવીએ ને તો એની અંદર HTML ટેગ હોય, હેડ ટેગ હોય અને બોડી ટેગ હોય. હવે આ HTML ટેગ છે એનું આ સ્ટાર્ટિંગ છે અને આ એન્ડિંગ છે. બરાબર. એની અંદર હેડ ટેગ છે. હવે હેડ ટેગની અંદર શું આવે તો કે ભાઈ જેટલા પણ લિંકિંગ છે, CSSના લિંકિંગ છે, કે ભાઈ HTMLની અંદર આટલી સ્ટાઇલ આપણે લોડ કરાવી છે, બીજી ફાઇલ્સ છે પણ આમાં લોડ કરાવી છે. પછી તમે એની અંદર લખી પણ શકો. સ્ટાઇલ્સ લોડ નથી કરાવી, પણ ડાયરેક્ટ તમે સ્ટાઇલ્સ લખવી છે. એ બધું આપણે ડિટેલમાં પછી સમજશું. હમણાં HTML છે એટલે HTMLમાં શું કઈ વસ્તુ ક્યાં રાખવાની એનું ડિટેલ એક આપું છું તમને. કે ભાઈ મેટા ટેગ છે. બરાબર. મેટા ટેગ શું કરે કે ભાઈ એ સિમ્પલ અમુક વસ્તુને એ કહેવાય ને કે કન્ટેન કરે, કંઈક ડેટા કન્ટેન કરે. બરાબર. હવે અહીંયા કેરેક્ટર સેટ છે એ UTF-8 જેવું હોવું જોઈએ. હવે આ મેટા ટેગ શું કરે છે કે ભાઈ વ્યૂ પોર્ટ છે એ ડિવાઇસની વિડ્થ જેટલું હોવું જોઈએ, અને એની સ્કેલ 1 હોવી જોઈએ. એટલે એ જે ડિફોલ્ટ આપણા નોર્મલ વેબસાઇટ્સમાં હોય છે એવી. ટાઇટલ શું કરે તો કે પેજનું જે તમે બ્રાઉઝરમાં ટેબ ખોલો છો, ટેબમાં જે નામ લખેલું હોય ને એ નામ એનું ટાઇટલ છે. બરાબર. હવે આપણે શું કરશું, જે કંઈ પણ કન્ટેન્ટ હોય ને આપણે બોડીની અંદર લખતા હોઈએ. બરાબર. હવે આની અંદર શું છે કે આ આખી વસ્તુ છે ને આપણે એને કોપી કરશું અને અહીંયા એને કાઢી અને અહીંયા પેસ્ટ કરી નાખશું. ઓકે. હવે ડોક ટાઈપ આવી ગયું, HTML આવી ગયું, સ્ટાર્ટિંગ એન્ડિંગ, મેટા ટેગ આવી ગયું. અહીંયા હેડ ટેગ એ લોકોએ નથી લીધું, પણ રાખીએ તો સારું, ન રાખીએ તો વાંધો ના આવે. મેટા ટેગ છે
કેરેક્ટર સ્ટેટ UTF-8 બરાબર. એનું મિનિંગ શું છે એ ડિટેલમાં નહીં જાવ તો હાલશે, પણ એટલું સમજો કે કેરેક્ટર સેટ છે એ UTF-8 જેવું કરશે. ટાઇટલ છે એ પેજ ટાઇટલ એવું રાખશે બરાબર. મેટા છે વ્યૂ પોર્ટ ડિવાઇસની વિડ્થ જેટલું ને ઇનિશિયલ સ્કેલ 1 છે. પછી કોઈ પણ આપણે CSS લિંક કરવી હોય, CSS જે બીજી CSS આપણે ફાઇલ બનાવી હોય એને એમાં લિંક કરવી હોય તો એમાં લિંક ટેગ આવે બરાબર. એમાં રીલ ઇક્વલ ટુ સ્ટાઇલ શીટ આ લખવું કમ્પલસરી છે. અને hrefની અંદર અહીંયા એને જે ફાઇલ હોય એને લિંક કરાવી દેવાની. એ આપણે પછી ડિટેલમાં સમજશું, હમણાં ખાલી એટલું હોય એ ધ્યાન રાખો. સ્ટાઇલ ટેગ આપણે લિંક નથી કરવું, ડાયરેક્ટ સ્ટાઇલ લખવી છે તો આ સ્ટાઇલ ટેગ સ્ટાર્ટિંગ અને એન્ડિંગની વચ્ચે અહીંયા તમે લખી શકો. હમણાં કાંઈ નથી એટલે એમટી છે. સ્ક્રિપ્ટ ટેગ આપણે લિંક કરવી હોય તો SRC કરીને કરવાનું, લિંક ન કરવી હોય તો આ વસ્તુ કાઢી અને આની અંદર લખવા માંડવાનું. ઓકે. પછી બોડી ટેગની અંદર શું કર્યું છે લોકોએ, એક ઇમેજ છે અને એક ડીવ છે બરાબર. ઇમેજ ટેગની અંદર એક ઇમેજ લીધેલી છે જે અવિટાણે આપણા ફોલ્ડરમાં નથી, એટલે ત્યાં શું કરશે કે જો SRCની અંદર આપણે જે કંઈ પણ પાથ લખેલો હોય ને ન મળે તો એ આ ALT એટલે કે અલ્ટરનેટિવ, એટલે ઓ ન મળે તો શું અલ્ટરનેટિવ છે તો અહીંયા જે કંઈ પણ આપણે લખ્યું હશે એ ત્યાં રેન્ડર થશે. સ્ટાઇલ ટેગની અંદર શું કર્યું છે કે ભાઈ વિડ્થ 100%, એટલે એ સ્ટાઇલ એટ્રીબ્યુટની અંદર એને વિડ્થને 100% કરી છે. એટલે ઇમેજ જો આટલી હશે તો પેજ આવરો મોટો છે તો ઓટોમેટિક એટલું સ્ટ્રેચ કરી નાખશે. પછી ડીવ ટેગ છે. ડીવ ટેગની અંદર HTMLના ટેગ્સ છે. કોઈ પણ ટેગને પેરેન્ટ અને ચાઇલ્ડ કરી શકો. જેમ કે એક તમને આઈડિયા આપું કે દેશ હોય બરાબર, એનો કાનૂન રાજ્યો ઉપર લાગુ પડે બરાબર. તો આ HTMLની અંદર તમે કંઈ પણ લખો છો તો એ HTML ટેગની અંદર આ બધી વસ્તુઓ અંદર આવી ગઈ. એટલે આ બધું HTMLના છોકરાઓ છે એમ સમજો. એટલે આ બધા રાજ્યો છે બરાબર, આ એનો દેશ છે, આ બધા રાજ્યો છે. અહીંયા હેડ ટેગ આવી જાય તો એ રાજ્ય સમજો, બોડી ટેગ છે એ રાજ્ય છે. પછી એની અંદર પાછું બીજું છે એટલે એને તમે સિટી સમજો, એટલે કે શહેર સમજો કે ગામ સમજો બરાબર. ગામની અંદર પછી કોઈ એરિયા સમજો. એટલે એક ખાલી એક્ઝામ્પલ દઉં છું કે આવી રીતે તમે સમજી શકો, વિચારી શકો. ને એ n નંબર ઓફ કેટલાય પણ હોઈ શકે. દીકરા એટલા આમ તમે વિચારી શકો, જેટલું છે એટલું. કંઈ એવું એનું ફિક્સ નથી કે ભાઈ આટલું જ હોઈ શકે, તમે કેટલું પણ બનાવી શકો અનલિમિટેડ ટાઈમ્સ. આ બોડી ટેગની અંદર એક ઇમેજ છે. ઇમેજ એને હમણાં નહીં મળે એટલે અહીંયા ALTમાં LA લખ્યું છે, આપણે LA દેખાશે બરાબર. ડીવની અંદર ક્લાસ ઇક્વલ ટુ એમ્પ્ટી છે. ક્લાસ એટલે કે કોઈ પણ સ્ટાઇલ આપણે એપ્લાય કરવી હોય તો એનો ક્લાસ આપણે એમાં નાખવું પડે. પછી આપણે સમજશું, હમણાં એમ્પ્ટી છે એટલે કંઈ થશે જ નહીં. પછી H1 એટલે હેડર 1 ટેગ છે. ટેગ એટલે નોર્મલ છે. આ નોર્મલ ટેક્સ તરીકે આવશે. આ છે એ થોડુંક એના જે અક્ષર છે એના ફોન્ટ છે એ થોડાક મોટા થઈને આવશે. હવે ટાઈમ વેસ્ટ નથી કરતો, સિમ્પલ આને સેવ કરું છું. સેવ કરીને શું કરીશ કે આ જે ફાઇલ છે એને ક્લિક કરીશ, રાઇટ ક્લિક, ઓપન વિથ ગૂગલ ક્રોમ. જેમાં રન કર્યું એમ પહેલાં ઇમેજ હતી એને ન મળી એટલે LA લખેલું આવ્યું બરાબર. પછી ધીસ ઇઝ હેડિંગ H1 ટેગ હતું તમને યાદ હોય તો. H1 ટેગના વજહથી થોડુંક એના ફોન્ટ મોટા આવ્યા ને થોડાક બોલ્ડ આવ્યા. બોલ્ડ એટલે કે થોડાક ઘાટા આવ્યા એમ. ને આ બે છે એ નોર્મલ છે. ઓકે, કોંગ્રેચ્યુલેશન, તમે તમારો પહેલો HTML પેજ બનાવી લીધો છે. હવે શું કરશું આપણે, HTML આપણે સમજી ગયા, HTML પેજ બનાવી નાખ્યું, એને રન કરી નાખ્યું. હવે આપણે એનામાં કંઈક એડિટ કરશું. ઓકે, હવે ટાણે એમાં ઇમેજ નથી આવતી બરાબર. તો હું શું કરીશ કે ભાઈ સર્ચ કરીશ કે ભાઈ જેમ કે મેં ઓલરેડી અહીંયા એક સર્ચ કરેલું છે કે ભાઈ G20 ફોલ ઇમેજીસ બરાબર. તો એમાં એક બે ઇમેજ હતી, જેમ કે આ ઇમેજ છે G20. જેમ કે અહીંયા મેં ઇમેજ ખોલી, જેમ કે હમણાં આ નવી ઇમેજ ખોલું છું બરાબર. એક ઇમેજ ખોલી, આ ઇમેજ મને એમાં નાખવી છે તો હું શું કરીશ, રાઇટ ક્લિક કરીશ, ઓપન ઇમેજ ઇન ન્યૂ ટેબ કરીશ બરાબર. આવી ગઈ. હવે અહીંયાથી હું રાઇટ ક્લિક કરીને સેવ ઇમેજ એસ કરીશ અને આ જે ન્યૂ નામનું આપણું ફોલ્ડર હતું એની અંદર આ index.htmlની ભેરાભેર રાખી દેવાની. એનું નામ રાખવાનું ઇમેજ બરાબર, કે ઇમેજ 1 જે તમે રાખવું હોય. સેવ. હવે એનું નામ શું બન્યું, image1.jpeg બરાબર. હવે પાછું આપણે કોડમાં જવાનું.
અહીંયા જે છે એનું નામ આપણે image1.jpeg બરાબર એ કરી સેવ કરી અને આપણે હવે આ જે વેબસાઇટ આપણે ઓપન કરી હતી એમાં આપણે રિફ્રેશ મારશું તો અહીંયા એક ઇમેજ આવી ગઈ, નીચે તમારું આ જે હેડિંગ હતું એ બધું આવી ગયું. હવે આ ઇમેજ બહુ મોટી લાગે છે, આપણે એને નાની કરવી છે, અહીંયાથી આટલી જ રાખવી છે બરાબર. તો એને આપણે શું કરશું કે જે સ્ટાઇલ હતી 100% એની જગ્યાએ અહીંયા આપણે સ્ટાઇલને 250px એ વિડ્થ છે, વિડ્થ એટલે કે જે એની વિડ્થ છે એ છે, અને લંબાઈ એટલે કે હાઇટ અને પહોળાઈ એટલે કે વિડ્થ બરાબર. તો હવે આપણે હાઇટ ઇક્વલ ટુ 250 એને પણ સેમ જ રાખીએ. સોરી, હવે આ સેવ કરી અને આને આપણે રિફ્રેશ કરશું તો જો તમે ઇમેજ નાની થઈ ગઈ. ઓકે, આજ માટે એટલું જ. તમે સમજી ગયા હશો કે કેવી રીતે HTML શું છે. હું આશા કરું છું કે મેં જેવી રીતે સમજાવ્યું એમાં તમને સમજાણું હશે, અને કંઈ તમને ડાઉટ હોય, કંઈ ક્વેશ્ચન હોય, પ્રશ્ન હોય તો મને તમે કોન્ટેક્ટ કરી શકો છો. કેવી રીતે HTML શું છે એને ડિફાઇન કર્યું મેં, પછી HTML એક પેજ બનાવીને દેખાડ્યું તમને, તમે કેવી રીતે બનાવી શકો એ સમજાવ્યું, પછી HTML પેજને બનાવી અને કેવી રીતે રન કરવું એ સમજાવ્યું, પછી HTML પેજને આપણે રન કર્યું તો એમાં એક ઇમેજ નથી આવતી તો ઇમેજ આપણે એમાં એડિટ કરીને જોયું, એટલે નવી એક ઇમેજ ડાઉનલોડ કરીને એમાં એડ કરીને જોયું તો એ આવી ગઈ. એમાં થોડીક નાની એવી સ્ટાઇલ નાખીને જોઈ, એ થઈ ગયું. એટલે મોસ્ટલી આપણે બધું કવર કરી નાખ્યું કે ભાઈ એક પેજને એડિટ કેમ કરવું એ તમને એટ ધ એન્ડ સમજાઈ ગયું. HTML આટલું જ નથી, ઘણું બધું છે એમાં, પણ આપણે એક બેઝિક લેવલથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ. એટલે બિગનર્સ માટેનું હું એક ઇન્ટેન્શન લઈને હાલું છું કે તમે સાવ નહીં આવડતું એમ સમજીને, જો તમે થોડું આવડતું હોય તો મને માફ કરજો, ઘણી બધી વસ્તુઓ મેં બિગનરને જોઈને જ આમાં દેખાડી છે. એટલે આજ માટે એટલું જ. થોડાક ટાઈમમાં આપણે આનો એક એડવાન્સ વર્ઝન HTMLનો લઈ આવશું, એમાં મોટાભાગની બધી HTML વસ્તુ કવર કરી લેશું. આજ માટે મને આપો રજા. થેન્ક યુ.